હોનબાઈ કોળિયારતીએ એ રમે તારલા એ નવલખ રાસ રમે તારલા આ નવલખ રાસ હોનબાઈ તારિયારતીએ જાણે મૂક્યું મંદિરિયામાં આવ ઓ વાવડા વસંત ધૂપ થઈને રેવાય છે દરિયાના લોઢ તારી આરતી ઉગાય છે એ રમે તારલા આજ નવલખ રાસ હોનબાઈ તારી આરતીએ એ જાણે મૂક્યું મંદિરિયામાં મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પણ યારો દેજે આંગણીએ પારણા ઝુલાવજે આંગણીએ પારણા ઝુલાવજે દીવાની દિવેટને ઘીથી પલાળજે માં નેહડા રૂડા દીપાવજે માં નેહડા રૂડા દીપાવજે એ તારા છોરુડાની ચડતી રાખજે માં એ તારા ચરણોની ચડતી રાખજે માં રાખજે ને આયલ ભણજે ને મીઠો હોકારો હે મોગલ તારો આસરો હે માં હે માં હે માં સોનલ તારો આસરો હે માં હે માં હે કરણીને કાને જશે જેદી અંતરનો યવા કરણીને કાને જશે જેદી અંતરનો યવા પછી જાવા નહીં દેજો તારી લાખે વાતે લાજ
અરે જાવા નહીં દેજો ગુણી તારી લાખે વાતે એમ ગઢપણે ગામત રે ગઈ હે અલોપ થઈ ગઈ ક્યાં તું આય હવે હોય ત્યાંથી જટ હાલજે રેમ કરવા રવરાય યમાણી રેમ કરવા પરગટ પર ચાળી કરનાલ માળી ખમ્મા તુને ખમ્મા પરગટ પર ચાળી કરનાલ માળી ખમ્મા તુને ખમ્મા બેઠી છો દેશનો દયાળી આવડની ત્યાં લઈને ઉપાધિ હરવા છોરુડાની વ્યાધિ કાયમ એકી નિયાળી પરગટ પર ચાળી કરનાલ માળી ખમ્મા તુને ખમ્મા પરગટ પર ચાળી કરનાલ માળી ખમ્મા તુને ખમ્મા જય વાહ બહેનો બધા રામની લાઈનમાં જોડાઈ જાય જય હો
આપણે જો કે ચારણ ડબારી ભરવાડ ની દીકરીઓ બહેનો આયમાં બધા રમવા પધારો કહેવાનું હોય નહીં, કારણ કે અમારી પાસે ખૂબ સમય ઓછો છે. અમારા સાથીદારને બધાને 8 વાગે પ્રોગ્રામ છે, તે પહેલા એ નીકળી જવાના છે. પધારો બહેનો, પધારો પધારો, માવડીઓ પધારો. બા
એટલે જે પ્રસંગ આંગણે આવ્યો હોય એ આપણે પૂરો કરવો અને ઉકેલો આપણી ફરજમાં આવતો હોય. આ તો બધા ભગવતીના કાર્યો છે, એટલે ભગવતી એના કાર્ય એ ઉકેલે જ છે. પણ આ તો કહેવાય ને કે પિતૃ મોક્ષ સાથે, એટલે અહીંયા તો આજે ઠીક છે ભગવાનને કહ્યું એને મંજૂર આપણે પણ કરવું પડે. આજે તો એને પણ મોક્ષ મળી જાય કદાચ કોઈ બી આત્મા હોય. એટલે ભાવથી રમો, ભાવથી મારા ગુણગાન ગાવ અને ભાવથી આ કથાને પૂર્ણ કરી અને સાંભળો. અને આજે પ્રસંગે મને પણ એક સરસ મજાનો આવો સારણ સમાજની આંગણે જે મારી વાણી પીરસવાનો મોકો મળ્યો છે, એટલે હું મારા જીવનને પણ અહોભાગ્યમાં એક આવો મોકો ન કહેવાય, જેને લાવો કહેવાય. એટલે આવો એક સરસ મજાનો લાવો આપ્યો છે મારી વાણી પીરસવાનો. પણ માં ભગવતીને યાદ કરી, કારણ કે સારણની દીકરી રમતી હોય, આ કોને ખબર છે આમાં કે કઈ દીકરી કોના સ્વરૂપમાં રમતી હશે. કારણ કે તમારા આંગણે જ ભગવતી રમે છે. પછી હોનલ હોય, મોગલ હોય, રૂપલ હોય, આવડ હોય, તોગડ હોય, જોગડ હોય, ખોડલ હોય, હે કોઈ બી હોય, પણ માં રૂપલને યાદ કર્યું હોય ને હોનલને યાદ કર્યું હોય ત્યારે